ચોમાસામાં છે ને હું પણ તાળી પાડું ને તો પણ વીજળીનો કડકડાટ થાય. આ જુઓ તમારે જો. જો હું ચપટી વગાડીશ તો લાઈટ બંધ થશે અને ચપટી વગાડીશ તો લાઈટ ચાલુ થશે. આ જો. એ ભાઈ આમાં ચમત્કાર કઈ ન કહેવાય. આ તો છે ને મારા ઘરનું વાયરિંગ ફોલ્ટી છે. હું કરું તો પણ થશે. આ જુઓ. જોયું? ખરો યુગ આવી ગયો છે. ભગવાને પણ ભગવાન હોવાનો પરચો આપવો પડે છે. તારો જાદુ ટોના પત્યું. ચાલો નીકળો અહીંથી. હા ચાલો. એક લાસ્ટ ચાન્સ જેનાથી હું પુરવાર કરી દઈશ કે હું કૃષ્ણ વાસુદેવ દ્વારકાધીશ છું. હવે તું શું કરવાનો છે ભાઈ? હવે હું નહીં કરું. જે કરીશ એ તું કરીશ. શું? તું ડાન્સ કરીશ. જો ભાઈ છેલ્લી મારી 7 પેઢીમાં મારી બા સિવાય કોઈને ડાન્સ કરતા આવડતું નહોતું. સમજો ને? એ જ પુરવાર કરશે કે હું કૃષ્ણ છું. ઓકે જોઈએ. માની ગયો ભગવાન, માની ગયો. તમે જ મારા કૃષ્ણ કનૈયા છો. માની ગયો ભગવાન. હવે ભગવાન આવી જ ગયા છો તો મારો પ્રોબ્લેમ સોલ્વ કરી આપો. બોલ કયો પ્રોબ્લેમ સોલ્વ કરવો છે? અરે ભગવાન, અમારી બા અને મારી વહુ બંને એટલા ઝઘડે છે કે મારી વાટ લાગી ગઈ છે. પ્લીઝ બંનેમાં પ્રેમ થઈ જાવ, કંઈક કરો. ભાઈ એનો કોઈ સોલ્યુશન નથી. હા તો યુનિવર્સલ પ્રોબ્લેમ છે. પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. એટલે ભગવાન આનો કોઈ બીજો રસ્તો જ નથી? જો તું કાઢી શકતો હોય તો હું તને શક્તિ આપું. લાવી બતાવ સોલ્યુશન. અરે આ કાળા માથાનો માનવી છે, ધારે તે કરી શકે એમ છે. ઠીક છે તો આપું છું તને શક્તિ. પણ હા એક વાત યાદ રાખજે, આ શક્તિનો તું 5 થી વધારે વાર ઉપયોગ નહીં કરી શકે. અરે 5 વખતનો વારો જ નહીં આવે ભગવાન. જોજો તમે. આટલો કોન્ફિડન્સ? 100%. તો આપું છું તને શક્તિ. તથાસ્તુ. હવે જોઉં છું સાસુઓ એકબીજાને પ્રેમ કઈ રીતે નથી કરતી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. નહીં દીકરા નહીં. તારે નીચે નથી બેસવાનું, ઉપર બેસો મારી બાજુમાં. ના મમ્મીજી, હું તો તમારા ચરણોમાં જ ઠીક છું. ઓ મારો બચ્ચો, મારો લાડકો, મારું બચ્ચો તો. ના બાબુ, નીચે નહીં બેસવાનું. તું અહીંયા મારી બાજુમાં બેસજો. અરે તારી જગા મારા ચરણોમાં નહીં, તારી જગા તો હવે મારા હૈયામાં છે. તું મારા હૈયા પર રાજ કરે છે બેટા. લે જો તારા માટે શું બનાવ્યું? આ મગની તારની ખીચડી. વાહ વાહ મમ્મીજી વાહ, તમે મારું કેટલું ધ્યાન રાખો છો નહીં? ધ્યાન તો રાખવું જ પડે ને દીકરા, કારણ કે તું મારા કુળને દીપક આપવાની છે. અને ગુંડી, તું મારું ધ્યાન નથી રાખતી? તું પણ મારું કેટલું ધ્યાન રાખે છે. ના મમ્મીજી ના, હું તમારું શું ધ્યાન રાખું છું. પણ હા મમ્મીજી, મને ખબર છે તમને આદુવાળી ચા બહુ ભાવે છે, એટલે જો મેં તમારા માટે આદુવાળી ચા બનાવી. તમને ખબર છે મમ્મીજી, મને ઘરમાં આદુ ખાંડવા માટે ક્યાંય ખાંડની દસ્તો ન મળ્યો, તો પણ મેં આમાં દાંતથી કચરીને આદુ નાખી જ દીધું. શું થયું? નહીં ભાભી, મસ્ત ચા છે, અમી જાટણા. બસ બસ, તો મમ્મીજી તમે ચા પીતા જાઓ ત્યાં સુધી હું કપડાં ધોઈને ઇસ્ત્રીમાં નાખી